રાજુભાઈ સગર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ દબાણ હટાવવાનું આરએનબીના અધિકારીએ કીધેલું કે ભાઈ આટલું દબાણ છે તમારું, આટલું દબાણ તમે ખુલ્લું કરી નાખો. તો અમે અધિકારીને કીધેલું કે ભાઈ રોડ પર દરગાહ બી છે એ બી જોડે જોડે હટવી જોઈએ. તો અધિકારીએ કીધેલું કે ભાઈ બંને દબાણ જોડે તોડવામાં આવશે, બરાબર. તો તમે તમારી રીતે તમારું દબાણ ખુલ્લું કરી નાખો. એટલે આજે શું પ્રક્રિયા કરી? આજે જાતે પ્રક્રિયા અમે જાતે હાથ ધરેલી છે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ.